નમસ્તે બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 4 અને વિષય આસપાસ અને પાઠ છે 18 ગામ ગામના પાણી. કેટલા લોકોએ ગામ જોયેલું છે? ગામમાં આપણે રહેવું ગમે છે? મને તો બહુ ગમે, તમને ગમે છે ને? તો ચાલો આપણે એવું સરસ મજાનો ગામ ગામના પાણી એવો સરસ મજાનો પાઠ ભણવાનો છે. તો જુઓ, પાઠ છે 18. તમે તમારી પાઠ્ય પુસ્તક લઈને બેસો, હું જે તમને સમજાવું છું તે તમે શાંતિથી સમજવાનું છે, અને જ્યાં લખવાનું છે તમારી પાઠ્ય પુસ્તકમાં તે હું જ્યારે લખાવું ત્યારે તમારે લખવાનું છે. તો જુઓ, પાઠ કાઢ્યો 18 ગામ ગામના પાણી. તો જુઓ, તરસ કેવી રીતે છુપાવી, તમને એ ચિત્ર સાથે આપેલું છે, દેખાય છે? અહીંયા દેખાય છે ને? તે જો, ક્રિપલ પુસ્તક વાંચતી હતી ત્યારે તે દરવાજે અવાજ સાંભળ્યો. તેણે જોયું કે કોઈ મહેમાન આવ્યા છે. પપ્પાએ મહેમાનને આવકારો આપ્યો. તેમણે રૂચાને તેમના માટે ઠંડુ પીણું લાવવા કહ્યું. મહેમાને કહ્યું, હું ઠંડુ પીણું લઈશ નહીં, મને એક ગ્લાસ પાણી આપો. શું કહે છે કે હું ઠંડુ પીણું લઈશ નહીં, મને શું આપો? પાણી આપો. હવે ત્યારે આપણે શિયાળો ચાલતો હોય ને ત્યારે આપણે ઠંડુ પાણી પીએ તો શું થાય? શરદી થાય ને, અથવા તો આપણે કોઈ કોલ્ડ ડ્રિંક આઈસ્ક્રીમ કે કંઈ કોઈ કોલ્ડ ડ્રિંક સોડા કે એવું કંઈ પીએ તો આપણે, એક તો શિયાળો છે ને એમાં આપણે પીએ તો શું થવાનું છે? આપણે શરદી ઉધરસ થવાની છે. તો પીવાય તો કે ના પીવાય? જો, તમને ચિત્ર પણ આપેલું છે ને, તે એના બાજુ નીચે ચિત્ર આપેલું જુઓ. પપ્પાએ કહ્યું, આજકાલ અમને પીવા લાયક પાણી મળતું નથી, તે ચોખ્ખું પણ દેખાતું નથી. સારું રહેશે જો તમે તે પાણી ન પીવો. અમારી પાસે તો છૂટકો નથી, એટલે આવું પાણી પીવું પડે છે. શું કહે છે કે અમારા માટે પીવા લાયક પાણી આવતું નથી, જો તમે એ પાણી ના પીવો. મહેમાનને એમ કહે છે કે જો તમે ના પીવો તો સારું છે, કારણ કે અમારે તો બીજું પાણી નહીં આવતું, એટલે અમારે તો એ પાણી પીવા છૂટકો જ નથી. હવે ગંદુ પાણી પીવાય? ગંદુ પાણી પીએ તો શું થાય? આપણે પેટમાં દુખે, બીમાર પડીએ ને, રોગ અલગ અલગ થાય, એટલે ગંદુ પાણી પીવાય નહીં. જો, સામે તમને છે ચર્ચા કરો, ગંદુ પાણી આપણા શરીરને કેવી રીતે નુકસાન કરે છે, તમને એવું કીધું છે. તો તમારે ઘરના વડીલ સાથે ચર્ચા કરવાની, તો કે ગંદુ પાણી પીવાથી આપણે એવા ગંદા પાણીમાં વિવિધ પ્રકારના કીટાણુ જમ્સ આવેલા હોય છે, તે પાણી પીવાથી આપણે મેલેરિયા, ડેન્ગ્યુ જેવા વિવિધ રોગો થાય છે. ત્યારબાદ, આવા પાણીથી કોઈ બીમાર થયું હોય એવા કોઈને તમે જાણો છો તેના વિશે વાતો કરો. હવે તમને એવું, તમારે આવું કોઈ ગંદુ પાણીથી કોઈ બીમાર થયું છે તેના વિશે લખવાનું છે. ત્યારબાદ, ક્રિપલના ઘરે જ્યારે મહેમાન આવ્યા તેમણે મહેમાનને પાણી ન બદલે ઠંડા પીણા માટે પૂછ્યું, કારણ કે તેમણે વિચાર્યું કે તે આવું પાણી ના પાઈ શકે. તમારા વિચારે ક્રિપલના કુટુંબે તેમના પોતાના પીવાના પાણી માટે શું કરવું જોઈએ? તો ક્રિપલની લોકોને ગંદી પાણી પીવું ના જોઈએ, તેને શુદ્ધ કરવા શું કરે, એને ઉકાળી અથવા તો તેને ગાળીને અથવા તેનું ફિલ્ટર કરીને તે પાણી પીવું જોઈએ. ત્યારબાદ છે, મહેમાને ઠંડુ પીણું લેવાની ના પાડી, તેમણે આવું કેમ કહ્યું હશે? કારણ કે એમ શું કહે છે કે મહેમાને આવું શું કામે ના પાડી હશે, તમારે વિચારવાનું છે. ત્યારબાદ, જો પાણીની રમતો, જેમ કે તમે વોટર પાર્ક ક્યાંય ગયા હોય અથવા તો કોઈ એવી જગ્યાએ ગાર્ડન તો તમે જોયું તો પાણીના ફુવારા હોય છે, તો નાના છોકરાને કેવું ગમે છે? તો તમને ઘરે નાના તમે જોયા હોય તો વોટર પાર્કમાં એમાં બધા કેવા લોકો નાતા હોય છે, કોઈ ઘણા રાઇડ્સમાં બેસીને એન્જોય કરતા હોય છે ને, તો તમને એના વિશે કહેવામાં આવ્યું હતું. જો, ચિત્ર સાથે છે કે ઉત્તર ગુજરાતમાં મોટા વોટર પાર્ક છે. એક દિવસ સચિન અને નીરુ તેમના માતા પિતા સાથે વોટર પાર્ક ગયા. હવે શું કહે છે, ઉત્તર ગુજરાતમાં મોટા વોટર પાર્કો છે. એક દિવસ સચિન અને નીરુ તેમના માતા પિતા સાથે વોટર પાર્ક જાય છે. ત્યાં ઘણા બધા પાણીના ફુવારા જોવા મળે છે. તમે વોટર પાર્ક ગયેલા હોય તો તમને ખ્યાલ હોય છે, તો ત્યાં શું કહે છે, ઘણા બધા વિવિધ પ્રકારના પાણીના ફુવારા
હોય છે. નીરુએ કહ્યું, જો સચિન પાણીમાં કેટલી બધી રાઇડ્સ છે. હવે નીરુ નામની છોકરી છે તે એના ભાઈ સચિનને કહે છે કે જો સચિન પાણીમાં કેટલી બધી રાઇડ્સો આવેલી છે, કેટલા લોકોએ રાઇડ્સ જોયેલી છે. ત્યાર બાજુ હા આ બાજુ મોટા તળાવો, સચિને કહ્યું છબ છબ છબ. બંને પાછળ જોયું તો ઝૂમ ઝૂમ અવાજ કરતા પહોળી લપસણીમાં ઝડપથી લપસતા બાળકો પાણીમાં પડતા હતા. જો બાળકો તમને ચિત્ર આપેલું છે, જો કેવા બાળકો લપસીને પાણીમાં પડે છે, કેટલા લોકો આવી રીતે કર્યું છે. ત્યાર બાદ સચિન લપસીમાં ખૂબ જ ઊંચે ગયો. હવે સચિન નામનો છોકરો છે, ક્યાં જાય છે, તે લસરપટ્ટી છે તેના ઉપર જાય છે. થોડી જ સમયમાં તે ધબાક કરતો પાણીમાં પડ્યો. શું કહે છે, થોડીક વારમાં શું કરે છે, ધબાક કરતો પાણીમાં પડે છે. તમે લસરપટ્ટી ખાઓ તો ઉપરથી આમ જાઓ તો નીચે તળાવ હોય તો કેવા ધબાક કરતા પાણીમાં પડીએ. નીરુએ આશ્ચર્યથી ચીસ પાડી. હવે શું કહે છે, નીરુએ તો આશ્ચર્ય થઈને ચીસ પાડી. પછી તરત જ તેમણે પાર્કની બહાર ખૂબ જ મોટો અવાજ સાંભળ્યો. દરેક જણે ઝડપથી દરવાજો તરફ દોડવા લાગ્યા. શું કે છે, ન્યાય વોટર પાર્કનો દરવાજો છે, ત્યાં જોરથી કોકે ચીસ પાડી એટલે બધા લોકો દોડીને ક્યાં જાય છે, દરવાજા પાસે. ત્યાં લોકોનું જો પાછળ પેથોલોજીની ત્યાં લોકોનું ટોળું ખાલી ડોલ અને ઘડા લઈને ઊભું હતું. એક નાનું બાળક ખાલી બોટલ લઈ તેની માતાને વળગેલું હતું. સચિને માતાના ટોળામાં એક મહિલા પાસે ગઈ, શું વાત છે તેણે પૂછ્યું. આપણે કેવું આવું જોયું હોય તો આપણે એમ થાય ને, શું થયું હશે આટલા બધા પબ્લિક ભેગા થઈ ગયા, તો આપણે કોક પાસે જાણીએ કે ભાઈ શું થયું, કેમ આ બધા આવી રીતે ભેગા થયા. આપણે એવું કહીએ ને, જો તમને ચિત્ર આપેલું છે, વોટર પાર્કનો ગેટ છે, કેટલી બધી મહિલાઓ ઉભેલી છે તમને ચિત્રમાં દેખાય છે બાળકો, સરસ જો. અત્યારે મહિલાએ ગુસ્સેથી જવાબ આપ્યો, તમે પૂછો શું વાત છે, અમારા કૂવામાં પાણી નથી, અઠવાડિયામાં એક દિવસ પાણીનું ટેન્કર આવે છે, ત્યાં જ અમને પાણી મળે છે, આજે એ નથી આવ્યું અને અહીં આટલું બધું પાણી તમારે રમવા માટે કેમ, શું કરી કહો. હવે શું કહે છે, હવે જો એ એમ કહે છે કે અમારે પીવા માટેનું અમારે અઠવાડિયે એકવાર ટેન્કર આવે છે પાણીનું, એ બી આજે આવ્યું નથી, તો તમે તો અમે અમારે શું કરવાનું અત્યારે, તમે આટલા બધું વોટર પાર્કમાં તમે આટલું બધું પાણી બગાડી નાખો છો, તો તમે આમાં રમો છો, અમારે શું કરવાનું પાણી માટે, અમારે પાણી જોતું હોય તો, તેઓ તે પ્રશ્ન કરે છે. વાંચો અને લખો. જો તમને પ્રશ્ન આપેલા છે તો શું પ્રશ્ન છે, તમારા ઘરમાં ક્યારે પાણીની અછત થઈ છે અને ક્યારે. તમને એમ પૂછ્યું તમારા ઘરમાં કોઈ દિવસ પાણીની અછત થઈ છે અને ક્યારે, તો હા અમારા ઘરમાં એકવાર પાણીની લાઈનમાં ગાબડું પડવાને કારણે પાણીની અછત થઈ છે. ત્યાર બીજો બીજો પ્રશ્ન છે, ત્યારે તમે શું કરો છો. જુઓ હા આ પરિસ્થિતિમાં સોસાયટી તરફથી પાણીનું ટેન્કર મગાવવામાં આવે છે. જુઓ ત્યારબાદ ત્રીજો પ્રશ્ન શું છે, તમે ક્યારે પાણીમાં રમ્યા છો, ક્યાં અને ક્યારે. હવે તમને પૂછે તમે કોઈ દિવસ પાણીમાં રહેમાં છો, ક્યાં રહેમાં છો અને ક્યારે રહેમાં છો, તો જો જવાબમાં લખો હા અમે ઉનાળાના વેકેશનમાં ગામડે જઈએ ત્યારે દાદા સાથે ખેતરમાં જઈએ ત્યાં બોરમાંથી આવતા પાણીમાં રમ્યા છીએ. જો ત્યારબાદ ચોથો પ્રશ્ન શું છે, તમે ક્યારે પાણીમાં રમવાની ના પાડવામાં આવેલ છે અને કેમ. તમે કોઈ દિવસ પાણીમાં રમતા હોય તો તમને ક્યારે ના પાડવામાં આવેલી છે, તો લખો હા અમે ચોમાસામાં ગંદા પાણીમાં રમવાની ના પાડવામાં આવી છે. આપણે ગંદા પાણીમાં રમીએ બાળકો તો શું થાય, આપણે બીમાર પડીએ, તો ગંદા પાણીમાં રમાય નહીં. ત્યારબાદ જુઓ પાંચમો પ્રશ્ન, તમે તમારી આસપાસ પાણીનો બગાડ થતો જોયો છે, ચર્ચા કરો. તો તમારી આજુબાજુમાં કોઈ પાણીનો બગાડ થતો તમે જોયો છે, તો લખવાનું હા અમે અમારી આસપાસ ઘણી બધી જગ્યાએ પાણીનો બગાડ થતો જોયો છે. પાણીનો બગાડ કરાય કે નહીં. ત્યારબાદ જો હોટલ પાર્કમાં રમવા માટે ખૂબ જ પાણી
હતું, પરંતુ નજીકના ગામડામાં લોકોને પીવાનું પાણી પણ મળતું નથી, તેના વિશે વિચારો અને ચર્ચા કરો. જો ત્યારે જો તમે હોટલ પર જાઓ ત્યાં પાણી ક્યાંથી આવે છે તે શોધી કાઢો. તમે શું કહે છે કે તમે હોટલ પર જાઓ છો તે પાણી ક્યાંથી આવે છે તે તમારે શોધી કાઢવાનું છે. ત્યારબાદ જો સામે શું આ પી શકાય એના વિશે છે, તો જુઓ કેવું ચિત્ર સાથે આપેલું છે. તો જુઓ શું કહે છે કે એલિસબિયન અમદાવાદ લિફ્ટ 20માં માળે ઊભી રહી. સ્મિતને લિફ્ટમાં જવું ખૂબ જ ગમે છે. આજે શાળામાં રજા છે. સ્મિત તેની માતા સાથે અંજુ મેડમને ત્યાં આવ્યો. તેની માતા ત્યાં કામ કરતી હતી. તે ઘર શાંત સાફ અને ચમકતું હતું. અંજુ સમાચાર પત્ર વાંચતી હતી. સ્મિતને જોઈને તેણે હસીને પૂછ્યું, શું આજે રજા છે? મેડમે ટીવી ચાલુ કર્યું અને થોડી જ વારમાં સ્મિત કાર્ટૂનની દુનિયામાં ખોવાય ગયો. એટલામાં અંજુ મેડમ બૂમ પાડી, અરે છાયા, આ વિસ્તારમાં પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી ગયું છે એમ સમાચાર પત્રમાં છે. આ ગંદા પાણીના કારણે ઘણા લોકો ઝાડા અને ઉલટી થઈ ગયા છે. તો તું કાલનું ભરેલું પાણી ખાલી કરી દે અને થોડાક તપેલા પાણી ઉકાળી દે અને તારા ઘર માટે ઉકાળેલું પાણી લઈ જા. સ્મિત તે સાંભળી ખુશ થઈ ગયો. આજે ઘરના પાણી માટે લાઈનમાં ઊભું રહેવાની રજા મળી. જો તમને ચિત્ર સાથે આપેલું છે, સરસ મજાના ચિત્ર આપેલા છે, જે લિફ્ટમાંથી ઉતરે છે સ્મિત અને તેની માતા, પછી જો છે તમને ચિત્ર આપેલું છે, ન્યૂઝ વાંચે છે, તો શું કહે છે કે જો આજે એ લિફ્ટ 20માં લિફ્ટ ક્યાં ગઈ છે, તો કે 20માં માળે ગઈ છે. તેના વિશેની સ્મિત સાથેની વાતો કરેલી છે. સ્મિત ક્યાં જાય છે? તેના મેડમની ઘરે જાય છે. પછી એના મેડમ એમ પૂછે કે કેમ આજે રજા છે, ત્યાં શું કરે છે? ત્યાં પછી ટીવી ચાલુ કરે છે મેડમ. અને સ્મિત ક્યાં ખોવાઈ જાય છે? કાર્ટૂનની દુનિયામાં. આપણે કાર્ટૂન જોવા ગમતા હોય છે ને, તે ત્યાં તો જે મેડમ છે તે રાડ ચીસ પાડી દે છે અને કહે છે કે લે આ તો આપણા વિસ્તારમાં જે પાણી છે તેમાં ગટરનું પાણી ભળી ગયું છે, એટલે એ પાણી પીવાય ને, એટલે પીવા લાયક નથી. એટલે શું કહે છે જે એની ઘરે કામ સ્મિતની માતા છે તેને એમ કહે છે કે તમે આ પાણી શું કરો, કાલનું પાણી છે તે ફેંકી દો અને અત્યારે થોડાક તપેલા ભરીને તે પાણી ઉકાળી લો અને થોડુંક તમે ભી લઈ જાઓ, કારણ કે પાણી ઉકાળીને શુદ્ધ કરીને પીએ તો આપણે બીમાર પડીએ નહીં. ત્યારબાદ તમારી નોટબુકમાં લખો. તો જુઓ તમને પ્રશ્ન આપેલો છે, અંજુ સમાચાર પત્ર વાંચ્યા બાદ કેમ ચિંતિત થઈ ગઈ હતી? તો લખો, સમાચાર પત્રમાં એવા સમાચાર હતા કે આ વિસ્તાર પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી ગયું છે, જેના કારણે ઘણા લોકોને ઝાડા ઉલટી થઈ ગયા છે. તેથી અંજુ પાણીને શુદ્ધ કરવા માટે ચિંતિત થઈ ગઈ હતી. ત્યાર પછી એના પછીનો પ્રશ્ન, અંજુએ આગલા દિવસે ભરેલું બધું પાણી ઢોળી દેવા કહ્યું, શું આ આપણે બીજા કોઈ કામ માટે લઈ શકાય છે ક્યાં, અને કયા કયા કામ માટે તમને એમ પૂછ્યું છે? તો આપણે લખવાનું કે હા, આપણી શૌચાલયને સાફ કરવા તથા બગીચાના ફૂલ છોડને પાણી ચીસવા માટે કામમાં લઈ શકાય છે. ત્યારબાદ જો એના પછીનો પ્રશ્ન છે, તેણે પાણીને ચોખ્ખું કરવાની કઈ યુક્તિ કરી હતી? તો આપણે લખાય કે અંજુએ પાણીને ઉકાળીને પછી ઠંડુ પાડી તેને ગાળીને ચોખ્ખું કરવાની યુક્તિ કરી હતી. હવે જો પેથોલોજીની શું પ્રશ્ન છે ને પછી તમારો, ત્યારબાદ શું તમે પાણી ચોખ્ખું કરવાની અલગ અલગ રીતે જાણો છો તેમને વર્ણવો. હવે તમને એમ કહે છે કે પાણીને ચોખ્ખું કરવાની કોઈ રીતો તમે જાણો છો, તો તેના વિશે તમારે લખવાનું છે. ત્યારબાદ કદાચ અંજુએ સમાચાર પત્ર ન વાંચ્યું હોત અને દરેક ઉકાળા વગરનું પાણી પીધું હોત તો શું થાત? તો આપણે ગંદુ પાણી પીએ તો આપણે બીમાર પડીએ. તો આપણે વિચારવાનું કે ભાઈ અંજુએ તે સમાચાર પત્ર ના વાંચ્યું હોત અને તે ગંદુ પાણી પીધું હોત તો શું થાત? તો તે મેલેરિયા, ડેન્ગ્યુ જેવા વિવિધ પ્રકારના રોગ, પેટનો દુખાવો જેવા વિવિધ રોગો થઈ શકે છે. તો તમે તમારી રીતે લખી શકો છો તે સરસ. ત્યારબાદ જો ચર્ચા
करो। स्मिथ ज्यां रहे छे त्यां दरेक स्वजनिक नळथी पाणी भरवा लाइनमां ऊभुं रहेवुं पड़े छे। अंजुना घरना नळमां आखो दिवस पाणी आवे छे, आवुं शा माटे थाय छे? तमने एम कीधुं के स्मिथना घरे तो रोजे तेना विस्तारमां पाणी भरवा शुं करवुं पड़े छे, लाइनमां ऊभुं रहेवुं पड़े छे, ने अंजुना घरमां पाणी आवे छे तो तमारे शुं करवुं? तो आपने ख्याल छे, स्मिथ ज्यां रहे छे त्यां सार्वजनिक नळथी पाणी आवे छे, त्यां पाणी आवानो समय बदलेलो છે। અને જ્યારે અંજુ રહે છે ત્યાં ઓટોમેટિક ધાબા પર ટાંકી ભરવામાં આવે છે। કારણ કે સ્મિથની લોકો છે જે પાણી આવે છે તેમાંથી તે લોકો પાણીનો ઉપયોગ કરે છે, અને જે બીજા કોણ છે સ્મિથ બાદ અંજુ, તો અંજુના તો શું એના ધાબા પર મોટો ટાંકો આવેલો છે। ત્યારબાદ જુઓ, અંજુએ સમાચાર પત્રમાં પાણી વિશે વાંચ્યું। શું તમે સમાચાર પત્રમાં પાણી વિશે કોઈ સમાચાર વાંચ્યા છે, અને કેવા પ્રકારના? તો તેના વિશે લખવાના છે। તમે કોઈ એવા સમાચાર વાંચ્યા હોય તો તેના વિશે લખવાનું છે। જાતે કરો અને ચર્ચા કરો, તમારે જાતે કરવાનું છે। છેલ્લા એક મહિનાના સમાચાર પત્ર પાણી સંબંધિત બધા સમાચાર જુઓ અને છાપામાંથી કાપી એકઠા કરો। એક મોટા કાગળ પર બધા કાપેલા ભાગ ચોટાડો, વર્ગખંડમાં ચર્ચા કરો। ત્યારબાદ, તમે ક્યારે ઝાડા કે ઉલટી થયા છે? ત્યારે તમને કેવું લાગ્યું હતું? જ્યારે ઝાડા અને ઉલટી થાય ત્યારે આપણા શરીરમાંથી પાણી ખૂબ જ ઓછું થઈ જાય છે, જે શરીર માટે નુકસાનકારક છે। તો આપણા શરીરમાંથી ઓછું થયેલું પાણી ફરી પૂરું પાડવાનું મહત્વ છે। ઝાડા ઉલટી થાય ત્યારે ખૂબ જ પાણી પીવું જોઈએ। આપણે પાણીમાં થોડું મીઠું અને ખાંડ પણ ભેળવા જોઈએ। તમને ખ્યાલ હોય તો તમે મમ્મીએ ક્યારેક આવું થયું હોય, ઝાડા ઉલટી તો મમ્મીએ તમને બનાવીને પાયું હોય છે। ત્યારબાદ, મીઠું અને ખાંડનું મિશ્રણ બનાવીએ। તો જુઓ, એક પ્યાલો ઉકાળેલા પાણીમાં એક ચમચી ખાંડ અને ચપટી મીઠું નાખો અને ઠંડુ થવા દો। આ મિશ્રણને આખો ચાખો પાણી આપણા આસુ કરવા વધારે ખારું થઈ જોઈએ નહીં। જ્યારે વ્યક્તિ ઝાડા કે ઉલટી થાય ત્યારે આ મિશ્રણને પીવાનું સાથે હળવો હળવો ખોરાક આપવો। નાના બાળકોને માતાનું દૂધ સતત આપવું જરૂરી છે। થોડી દવા લેવી પણ જરૂરી છે, તે ઘરે બનાવેલ પણ હોય શકે છે। જો ઝાડા કે ઉલટી બંધ થાય તો ડોક્ટરની સલાહ કેવી મહત્વની છે તેના વિશે છે। ત્યારબાદ, જો શાળામાં પાણીની માહિતી, તો જો તમારા વર્ગના વિદ્યાર્થીઓને ત્રણ જૂથો બનાવવાના છે। પેલું છે, એક જૂથ શાળામાં પીવાના પાણીની ગોઠવણી વિશે જાણકારી મેળવશે, બીજું જૂથ છે શૌચાલયની વ્યવસ્થા માટે જાણકારી મેળવશે, ત્રીજું છે વર્ગના બાળકોને થયેલ બીમારી વિશે જાણકારી મેળવશે। તો જો તમને જૂથ એક, જૂથ બે અને જૂથ ત્રણ આપેલા છે તેમાં તમારે લખવાનું છે, બરોબર? જાતે તમારે લખવાનું છે, જે અવલોકન કરો અને આ તમારે, કારણ કે જૂથ એક છે તો શું છે પીવાની ગોઠવણી, તો તમારે જાતે કરવાનું છે, બરોબર? પછી જૂથ બે આપેલું છે તો જૂથ બેમાં પણ તમારે જાતે તમારી જાતે લખવાનું છે। આવો સરસ મજાનો પાઠ આપણે આજે ભણ્યા બાળકો, આ પાઠ તમારે તમારી નોટબુકમાં સ્વાધ્યાય જે લખવાનું છે તે બધું સરસ અને સુંદર અક્ષરે લખવાનું છે। હવે આપણે આગળના લેક્ચરમાં મળીશું।